हेलो, जय माता जी, जय श्री कृष्ण। तो आजनी वार्ता शुरू करिए, माताना हृदय अने स्नेहनी वार्ता छे। तो चलो शुरू करिए। रमेश भणीने हवे मोटो थयो हतो अने तेने एक शहेरमां सारी नौकरी पण मळी गई हती। थोड़ा दिवसों पछी तेना माता पिताए तेना लग्न एक सुंदर अने सारी रीत भातवाड़ी छोकरी साथे कराव्या। जे काम पण करती हती, हवे रमेश अने तेनी पत्नी बन्ने नौकरी करीने शहेरमां स्थायी थया हता। शहेरमां आव्या पछी रमेशनी माता पोताने साव एकली लागती हती। आ रीते तेने पण गमतुं नहोतुं, परंतु एक माता हमेशा तेना पुत्रनु सुख इच्छे छे। तेथी धीमे धीमे ते शहर में रहता सीखी गई हती। परंतु रमेश अने तेनी पत्नी ते हमेशा तेनी माता ने कहतो हतो कि आ न कर, आ न कर। मतलब के तेनी सामे माता ने गामडानी गरीब छोकरी मानतो हतो। परंतु मातानु हृदय हमेशा माटे मोटू होय छे तेना बाळको, तेथी तेओ बधानी वातो चुपचाप सांभळ्या पछी ते हा कहती रहती। एक दिवसनी वात छे, રમેશની પત્નીને સવારે વહેલા ઓફિસ જવાનું હતું, એટલે તેણે ઝડપથી બધું તૈયાર કર્યું અને રમેશનું ખાવાનું પેક કરીને ઓફિસે જતી રહી। આ પછી રમેશ પણ તૈયાર થઈને ઓફિસ જવા નીકળ્યો। પછી થોડી વાર પછી રમેશની માતાએ જોયું કે તેનો દીકરો લંચ બોક્સ ઘરે ભૂલી ગયો છે, તેથી મોડું કર્યા વિના માતા ઝડપથી ઓફિસે પહોંચી ગઈ અને હું ખુરશી પર બેસી ગયો, કારણ કે બહારના લોકોને કંપનીમાં પ્રવેશવાની મંજૂરી ન હતી। તો પછી પુત્ર મુશ્કેલીમાં ન પડે તેથી તેણે ફોન કરીને મેસેજ કર્યો ન હતો, પણ રમેશ તેના કામમાં વ્યસ્ત હતો તેથી તેણે તેની માતાના મેસેજ પર વધુ ધ્યાન આપ્યું ન હતું। પરંતુ તેની માતા લાંબા સમયથી બહાર તેની રાહ જોઈ રહી હતી। આ રીતે ઘણા કલાકો વીતી ગયા અને આ દરમિયાન ઘણા મેસેજ પણ કર્યા, પરંતુ રમેશને કોઈ જવાબ ન મળ્યો। આમ રમેશની માતા ચિંતા કરવા લાગી, પણ રમેશને તેની માતાના ઘણા મેસેજ આવ્યા પછી તેને અંદરથી ખૂબ જ ગુસ્સો આવવા લાગ્યો। આજે તેણે નક્કી કર્યું હતું કે આજે તે ઘરે જઈને તેની માતાને ખૂબ જ સારી રીતે સમજાવશે કે આ તેનું ગામ નથી, તે તેને ગમે તે કરવાનું ચાલુ રાખશે। અને આ રીતે સાંજ થઈ ગઈ। હવે રમેશ ઘરે જવા માટે કંપનીની બહાર ગયો ત્યારે તેણે જોયું કે તેની માતા અહીં ઊભી હતી, જેને જોઈને તેનો ગુસ્સો હવે તેની માતા પર હતો અને તે હવે તેની માતા પર કંઈ પણ રાખ્યા વગર તેને ત્રાટકવા લાગ્યો। તે તેની કંપનીમાં પણ આવી ગઈ છે, છેવટે તે તેનું ગામ નથી, જે તેણી જે ઈચ્છે તે કરવાનું ચાલુ રાખશે।
આ સાંભળીને રમેશની માતાએ ખાવાનું ટિફિન રમેશ તરફ આગળ કર્યું, જે જોઈને રમેશને સમજવામાં વાર ન લાગી કે તે પોતાનું ભોજન ભૂલી ગયો છે, જે માતા તેને આપવા અહીં આવી છે. આ પછી રમેશની માતાએ કહ્યું, દીકરા, ભલે તું મોટો થઈ ગયો, મોટા શહેરમાં રહેવા લાગ્યો, તું સારા ખરાબ વિશે બધું સમજતો થયો, પણ મારા માટે આજે પણ મારા હૃદયનો એક ટુકડો જ છે, જે મેં વહન કર્યું છે નાનપણથી આજ સુધી. તમે ઉશેર કરી રહ્યા છો. રમેશની આંખો હવે ખુલી ગઈ હતી કે તેની માતા તેના માટે ખાવાનું લઈને આવી હતી, જે તે વિચાર્યા વગર તેની માતાને ઠપકો આપતો હતો. હવે તેણે કરેલા કૃત્યનો પસ્તાવો થઈ રહ્યો હતો, જે જોઈને માતા ફરી તેને ભેટી પડી હતી. અને આ રીતે રમેશે હવે માતા માટે પોતાની જાતને બદલી નાખી હતી. તેથી પહેલાં કરતાં વધુ સારી રીતે કાળજી લેવાનું શરૂ કરી દીધું હતું. ત્યારબાદ માતાને પણ શહેર ગમવા લાગ્યું હતું, કારણ કે હવે તેને ફરીથી પુત્ર મળી ગયો હતો. વાર્તામાંથી પાઠ. આ વાર્તા આપણને શીખવે છે કે એક તરફ આપણે ભણી પોતાને વધુ હોશિયાર માનતા હતા, જેના કારણે જાણે અજાણે આપણે આપણા માતા પિતાની વાતને ખોટી સાબિત કરવામાં વ્યસ્ત થઈ જઈએ છીએ. પરંતુ આપણે બધા ભૂલી જઈએ છીએ કે માતા પિતાએ પોતાના સંતાનની ખુશી માટે પોતાની ખુશીઓનું બલિદાન આપ્યું છે. તેઓ પોતાના બાળકોનું ખરાબ કેવી રીતે કરી શકે? તો અહીંયા સુધી હતી આજની વાર્તા. તો કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. સારી લાગી હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જય માતાજી. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. થેન્ક્સ ફોર વોચિંગ.